કેરમાં અહીંયા ઉપસ્થિત છીએ. હું પોતે ટેનિસ, બેડમિન્ટન અને પિકલ બોલ રમીએ છીએ, સાથે જીમ પણ કરીએ છીએ. તો જોઈન્ટ પેન ને ઘણા એવા પ્રશ્નો હતા ને આજે અહીંયા ખબર પડી. મારા મિત્ર ધવલભાઈ જે બેડમિન્ટનમાં નેશનલ રમે છે, સાથે મારા પાર્ટનર મહેશ જોશી પણ ઉપસ્થિત છે. એ બેડમિન્ટન નેશનલ બધા પ્લેયર્સ છે ને ખૂબ સારું રમી રહ્યા છે, પણ થોડા એવા હેલ્થને લઈને ઇસ્યુઝ હતા અમારા બધાના. તો અહીંયા આજે ફિનિક્સમાં આવ્યા છે. અમે નીડલ ટ્રીટમેન્ટ, ઘણી એવી ટ્રીટમેન્ટ અહીંયા લીધી ને સારું એવું અમને રિલીફ છે. તો આપ પણ સર્વે અંકલેશ્વર વાસીઓ અહીંયા વિઝિટ કરો અને આનો લાભ લો એવી અભ્યર્થના છે. થેન્ક યુ.